બનતું જોતા જ મોંમાં પાણી આવી જાય અને સ્મોકી ફ્લેવર સાથે એક બટકું લો ને તો આખું પૂરું કરતા મન ના રોકાય તેટલું સ્વાદિષ્ટ આ છે શિયાળામાં કુદરતી સ્વાદનો ખજાનો ઉંબાડિયું। આજે વલસાડનું પ્રખ્યાત ઉંબાડિયું એક ખાસ રીતથી એ જ સ્વાદનું સહેલાઈથી ઘરમાં બનાવીએ। કડકડતી ઠંડીમાં ખાવાની મજા આવે તેવું ઉંબાડિયું બનાવવા માટે માત્ર 4 શાકભાજી જ વપરાય છે, જેમાં અહીં 7 થી 8 મીડિયમથી નાની સાઈઝની બટેટી લેવાની જે વજનમાં 250 ગ્રામ છે। તેની સાથે 250 ગ્રામ શક્કરિયા લેવાના અને એક રતાળું લીધું છે જે પણ વજનમાં 250 ગ્રામ છે। ઉંબાડિયાનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ એટલે કે સુરતી પાપડી જે આવી કૂણી, લીલી અને નાની હોય તે પણ 250 ગ્રામ લીધી છે। આટલા માપથી 4 થી 5 વ્યક્તિ ખાઈ શકે ને તેટલું ઉંબાડિયું બનશે। બનાવવાની શરૂઆત કરતા પહેલા એક ઊંડા બાઉલમાં પાણી લઈ બટેટી આ રીતે ઉમેરી ધોઈ અને સાફ કરી લેવાની, કારણ કે અહીંયા આપણે બટેટીની છાલ ઉખાડ્યા વગર તેનો ઉપયોગ કરવાનો છે। સાફ કરેલી બટેટીને હવે કિચન નેપકિન પર કોરી કરવા રાખી દઈએ। એ જ રીતે શક્કરિયાને પણ પાણીમાં ઘસી અને સાફ કરી કોરા કરવા દઈએ। ફરી રતાળુને પણ આ જ રીતે પાણીમાં ઘસી સાફ કરી લેવાનું। અહીં જુઓ રતાળું જમીનમાં ઉગે છે ને એટલે કેટલું બધું માટીવાળું છે। આ રીતે સાફ થઈ ગયા પછી માટીવાળું પાણી પણ બદલી લેવાનું અને રતાળુને પણ કોરું થવા રાખી દઈએ। ફરી ચોખ્ખું પાણી લઈ તેમાં સુરતી પાપડી ઉમેરી સાફ કર્યા પછી નિતારી બીજા શાકભાજી સાથે કિચન ટોવેલ પર કોરી થવા રાખી દઈએ। એ દરમિયાન ઉંબાડિયાનો ખાસ મસાલો બનાવવા માટે મિક્સરના જારમાં 1/4 કપ સિંગદાણા, 3 ટેબલસ્પૂન સફેદ તલ ઉમેરી જારનું ઢાંકણ ઢાંકી પીસી લેવાના। પીસ્યા પછી અધકચરા પીસેલા સિંગદાણા અને તલને એક બાઉલમાં કાઢી લઈ ફરી મિક્સરના એ જ જારમાં 1 ટીસ્પૂન સૂકા ધાણા, 1 ટીસ્પૂન વરિયાળી અને ઉંબાડિયાનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ એટલે કે 2 ટીસ્પૂન અજમો ઉમેરી જારનું ઢાંકણ ઢાંકી અધકચરા પીસેલા અજમો, વરિયાળી અને ધાણાના મસાલાને બાઉલમાં કાઢી લેવાના। ફરી એ જારમાં 5 થી 6 મોળા મરચા અને 2 થી 3 તીખી લીલી મરચીના ટુકડા, 5 થી 6 મોટી કળી સૂકા લસણની, 1 ઇંચ આદુનો ટુકડો સાથે 1.5 ઇંચ લીલી હળદરનો ટુકડો અને 1 કપ લીલા લસણના સમારેલા મોટા ટુકડા ઉમેરી જારનું ઢાંકણ ઢાંકી પીસી લેવાનું। પીસ્યા પછી બધું અધકચરું પીસાય અને હળદરના કારણે સરસ યેલોઇશ ગ્રીન કલર પેસ્ટનો આવી જાય ને એટલે આ સમયે તેમાં 50 ગ્રામ જેટલા લીલા ધાણા એટલે કે કોથમીર ઉમેરીએ। સાથે અધકચરા પીસાયેલા ધાણા, અજમો અને વરિયાળી પણ ઉમેરી દઈએ અને આ પેસ્ટમાં એકદમ ચડિયાતા મસાલા કરવા માટે 1/2 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, લીલી હળદર ઉમેરી છે માટે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીને 1 લીંબુનો રસ નીચોવી લેવાનો। જારનું ઢાંકણ ઢાંકી પીસી આવી એકદમ સ્મૂથ પેસ્ટ બની તૈયાર થઈ ગઈ છે। તો આ લીલી પેસ્ટને મોટા બાઉલમાં કાઢી લઈએ। હવે કાઢેલી આ લીલી પેસ્ટમાં પીસેલો સિંગદાણા અને તલનો ભૂકો છે ને તે 3 ટેબલસ્પૂન ઉમેરશું। સાથે 1/2 ટીસ્પૂન આખા સફેદ તલ ઉમેરી ઉપરથી સિંગ તેલ લગભગ 4 ટેબલસ્પૂન ઉમેરવાનું। બધું ચમચી વડે મિક્સ કરવાનું। ઉંબાડિયાનો ખરો સ્વાદ બનાવેલી આ અજમા, તીખી લીલી મરચી, લીલી હળદર અને લીલા લસણની પેસ્ટથી જ આવે છે। જેટલો આ મસાલો ચડિયાતો તીખા ટેસ્ટનો બનાવશો ને તેટલું જ ઉંબાડિયું બન્યા પછી સ્વાદિષ્ટ બનશે। વધારે 2 ટેબલસ્પૂન જેટલું શીંગ તેલ ઉપરથી ઉમેરી મિક્સ કરી લઈએ। ઉંબાડિયામાં આ મસાલામાં શીંગ તેલ જ વાપરવાનું તો જ સાચો ઉંબાડિયાનો ટેસ્ટ આવે। મિક્સ થઈ ગયા પછી બનેલા ગ્રીન મસાલામાં સ્વાદમાં હજી પણ મને મીઠું થોડું ઓછું લાગ્યું માટે 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરી મિક્સ કરી દઈએ, કારણ કે શાક પર આ મસાલો ચડતા મીઠાનો ટેસ્ટ છે ને તે બેલેન્સ થઈ જશે। બીજી તરફ પાણીથી સાફ કરેલા શાકભાજી કોરા થઈ ગયા છે તો સૌથી પહેલા નાની બટેટી લઈ તેમાં ચપ્પુ વડે આ રીતે 3/4 સુધી 2 કટ લગાવી 4 ટુકડા થાય ને એ રીતે કટ પાડી લઈએ। બનાવેલો ટેસ્ટી ઉંબાડિયાનો લીલો મસાલો છે ને તે આ કટમાં ભરવાનો છે। જો બટેટા મોટી સાઈઝના હોય ને તો 4 ટુકડા કરી લેવાના અને એની ઉપર આ મસાલો ફેલાવી દેવાનો। એક પછી એક બટેટામાં કટ પાડી અને અંદર તરફ પેસ્ટ ભરી બટેટા તૈયાર કરી લેવાના। બધા બટેટામાં પેસ્ટ ભરાઈ અને રેડી થઈ જાય એટલે હવે મોટા વાસણમાં શક્કરિયાને તેની છાલ ઉખાડ્યા વગર આ રીતે ગોળ ગોળ ટુકડા કરી લેવાના। પસંદગી પ્રમાણે નાના કે મોટા ટુકડા કરી શકાય। ટ્રેડિશનલ રીતે બનાવતા ઉંબાડિયામાં શક્કરિયા અને બટેટા છાલ ઉખાડ્યા વગર જ વપરાય છે। ત્યાર પછી હવે રતાળું લઈશું જેની છાલ મેં પહેલા ઉખાડી લીધી છે। તેના પણ આવા મીડિયમથી મોટી સાઈઝના પહેલા રાઉન્ડ ટુકડા કરીએ અને રતાળુના પોળા મોટા ભાગના આ રીતે 2 થી 4 કટકા કરી લેવાના।
હવે રતાળુ અને શક્કરિયાના ટુકડાની અંદર બનાવેલી લીલી પેસ્ટ છે ને તે લગભગ 2.5 મોટા ચમચા જેટલી ઉમેરી દેવાની છે. ત્યાર પછી હાથ વડે જ બધું મિક્સ કરવાનું, જેથી દરેક શક્કરિયાના અને રતાળુના ટુકડા ઉપર લીલી મસાલાની પેસ્ટ છે ને તે એકદમ સરસ ચડી જાય. બસ સરસ મિક્સ કર્યા પછી સાથે સાથે લીલો મસાલો ભરેલા આખા બટેટા છે ને તે પણ ઉમેરી શક્કરિયા રતાળુ સાથે મિક્સ કરી લેવાના. અહીં ઉંબાડિયું બનાવવા માટેનું અડધું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે બાકી રહી સુરતી પાપડી. તો સુરતી પાપડીને ફોલ્યા વગર જ આખી રાખી એક અલગ બાઉલમાં કાઢી લઈએ. હવે વધેલા લીલા મસાલાની પેસ્ટ છે ને તે આ સુરતી પાપડી ઉપર ઉમેરી દઈ અને હાથ વડે બધું મિક્સ કરવાનું, જેથી સુરતી પાપડીની દરેક સીંગ પર આ મસાલો સરસ ચડી જાય. અહીં જુઓ, શક્કરિયા, બટેટા અને રતાળુમાં લીલો મસાલો ઉમેરીને અને એ જ રીતે સુરતી પાપડીમાં પણ મસાલો ભેળવી ઉંબાડિયાની પ્રિપેરેશન થઈ ગઈ છે. તો હવે વાત આવે ઉંબાડિયું બનાવવાની, જે ટ્રેડિશનલ રીતે માટીના માટલામાં બનાવાય છે. પરંતુ આજે અહીં મેં ઘરે જ ઉંબાડિયું બનાવવા માટે માટીનું આવું ઢાંકણવાળું વાસણ લીધું છે. સૌથી પહેલા ઢાંકણ ખોલી માટીના વાસણની અંદરની સાઈડ 1 ચમચી જેટલું શીંગ તેલ ઉમેરી અને લગાવી લેવાનું, જેથી ઉંબાડિયાના શાક છે ને તે ચડવા સમયે ચીપકે નહીં. તેની સાથે જ આ માટીના વાસણમાં ડાયરેક્ટ શાકભાજી બફાવા ના ઉમેરતા મળતી કલરની ભાજી અને પિલવણની ભાજીનો ઉપયોગ થાય છે. પરંતુ આજે મને તે નથી મળી, તો તેના બદલે હું પાલકના મોટા પાન અને સુગંધ માટે ફુદીનાના ભાજીનો પાનવાળો ભાગ ઉપયોગ કરીશ. તો નીચે તરફ આ રીતે પહેલા પાલકના પાન ફેલાવી દઈશું અને તેની ઉપર ઉંબાડિયામાં સરસ ફ્લેવર માટે ફુદીનાના પાન ડાળખી સાથે જ ગોઠવી દેવાના છે. લગભગ 5 થી 6 પાન અને 5 થી 6 ફુદીનાની ડાળખી ગોઠવ્યા પછી સૌથી પહેલા લીલી પેસ્ટથી કવર કરેલી સુરતી પાપડી છે ને તેમાંથી અડધી પાપડીનું લેયર આ રીતે નીચે તરફ કરી લેવાનું છે. એક લેયર પાપડીનું થઈ જાય ને એટલે થોડી એવી પાપડી બાકી રાખી દઈએ. ત્યાર પછી ઉપર તરફ ગ્રીન મસાલાની પેસ્ટ લગાવેલા શક્કરિયા, બટેટા અને રતાળુના ટુકડા આ રીતે ફેલાવી અને સેટ કરવાના. અહીં ધીમે ધીમે કરી બનાવેલા બધા શાકભાજી સમાઈ જશે. તો તેની વધારાની ગ્રીન પેસ્ટ છે ને તે પણ ઉપરથી ઉમેરી દઈએ અને ત્યાર પછી બાકી રાખેલી ગ્રીન પેસ્ટ વાળી સુરતી પાપડી છે ને તે ઉપરથી આ રીતે સેટ કરી તેનું લેયર બનાવી લેવાનું. ઉંબાડિયું બનાવવા માટે આ રીતે એક પછી એક લેયર કરવા જરૂરી છે, જેથી દરેક શાકભાજી એકદમ સરસ તેના જ મોઇસ્ચરમાં બફાય અને માટીના વાસણમાં જ તૈયાર થાય. હવે આ માટીના વાસણને ઢાંકણ ઢાંકીને એ પહેલા મેં ઘઉંનો લોટ 1 કપ લઈ તેનો રોટલીનો લોટ બાંધીને તેવો સોફ્ટ લોટ બાંધી લીધો હતો. સૌથી પહેલા આ લોટને આ રીતે ફેલાવી અને રોલ બનાવી લેવાનો. બસ મીડિયમ થિકનેસનો લાંબો રોલ બની અને તૈયાર થાય ને એટલે શાકભાજી ભરેલા માટીના વાસણને લઈ તેના પર માટીનું ઢાંકણ ઢાંકી દેવાનું અને ત્યાર પછી બનાવેલો લોટનો રોલ આ રીતે ધીમે ધીમે રહી અને માટીના પોટ અને ઢાંકણ વચ્ચે રહેતા તિરાડના ભાગને પેક કરી દેવાનો. આ રીતે લોટ લગાવવાથી અંદર રહેલા શાકભાજીનું મોઇસ્ચર છે ને તે અંદર જળવાઈ રહેશે અને શેકાવા સમયે એ જ મોઇસ્ચર બહાર ના નીકળતા તેમાં શાકભાજી સરસ બફાઈ જશે. બસ ઢાંકણના કિનારે કિનારે લોટ લગાવાઈ ગયા પછી બધી સાઈડથી હાથ વડે પ્રેસ કરી લોટને એકદમ સરસ ચીપકાવી દેવાનો. ઉંબાડિયું ટ્રેડિશનલ રીતે જમીનમાં ખાડો ખોદી તેમાં શેકવામાં આવે છે, પણ આપણે ઘરમાં બનાવીએ છીએ એટલે ગેસ ચાલુ કરી તેની ફ્લેમ લો કરી તેના ઉપર શેકવાની જાળી રાખી ઉપર આ રીતે કાંઠો ગોઠવી દીધો છે અને તેના ઉપર ઉંબાડિયાનો શાક ભરેલું માટીનું વાસણ છે ને તે ગોઠવી દેવાનું, જેથી ગેસની સાવ ધીમા તાપ ઉપર આ શાક ચડી એકદમ ફ્લેવરફુલ બળ્યા વગર સરસ ઉંબાડિયું બની અને તૈયાર થાય. ઉંબાડિયું બફાતા લગભગ 1.5 થી 2 કલાક જેવો સમય થશે. એ દરમિયાન વલસાડમાં મળતા ઉંબાડિયા સાથે ખવાતી સ્પેશિયલ તીખી લીલી ચટણી બનાવવા માટે મિક્સરના જારમાં 4 થી 5 તીખા લીલા મરચાં સાથે 1/2 ઇંચ આદુના ટુકડા, 1/2 ઇંચ લીલી હળદરના ટુકડા, 2 થી 3 લીલા લસણની કળીના ટુકડા સાથે 10 થી 15 ફુદીનાના પાન અને 1 કપ સમારેલી કોથમીર ઉમેરી દઈ તેમાં 1 ટીસ્પૂન સફેદ તલ, 1/2 ટીસ્પૂન વરિયાળી, 1/2 ટીસ્પૂન આખું જીરું, 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરી અડધા લીંબુનો રસ નીચોવી દેવાનો. ચટણી માત્ર પીસાઈને તેટલું જ પાણી ઉમેરી ઝાડનું ઢાંકણ ઢાંકી પીસ્યા પછી જુઓ એકદમ તીખી, ચટપટી, સ્મૂધ લચકા જેવી ગ્રીન સ્પેશિયલ ઉંબાડિયા સાથે ખાવા માટે મળતી આ ચટણી બની તૈયાર થઈ ગઈ છે.
બીજી બાજુ ધીમા ગેસ પર 1.5 કલાક ચડ્યા પછી એકદમ મસ્ત આવતી અનોખી સુગંધ પરથી ખ્યાલ આવી જશે કે ઉંબાડિયું બની અને તૈયાર થયું છે અને આસપાસ ચિપકાવેલો લોટ છે ને તે એકદમ શેકાઈ ગોલ્ડન બ્રાઉન કડક થઈ ગયો હશે, જેના પરથી પણ ઉંબાડિયા બન્યાનો ખ્યાલ આવી જાય. તો તૈયાર થયેલા આ ઉંબાડિયાના પોટને આ રીતે કાપડના ટુકડાથી ગેસ પરથી નીચે ઉતારી લઈ સ્ટેન્ડ પર માત્ર 5 મિનિટ ઠંડુ થવા દઈએ. એ દરમિયાન ગેસ ચાલુ કરી જાળી પર એક કોલસો ગરમ કરવા રાખી દઈએ, જેથી આ ઉંબાડિયાને માટી સાથે સ્મોકી ફ્લેવર પણ આપી શકાય. બીજી બાજુ ઉંબાડિયાના વાસણનું ઢાંકણ ખોલતા પહેલા આ રીતે લગાવેલો લોટ છે ને તેને ઉખાડશું. પરફેક્ટ ઉંબાડિયું બની ગયું હશે ને તો આસપાસ લગાવેલો લોટ છે ને તે આવો થોડોક કડક થઈ ગયો હશે અને હાથ અડાડતા ઉખડવા લાગશે. અહીં બધી તરફનો લોટનો રોલ ઉખડ્યા પછી માટીના વાસણનું ઢાંકણ ખોલશું. ખોલતા જ એકદમ સરસ સુગંધ સાથે ગરમા ગરમ વરાળ નીકળતું સ્વાદિષ્ટ સુગંધીદાર ઉંબાડિયું બફાઈ અને તૈયાર થઈ ગયું છે. જોતા જ મોંમાં મૂકી દેવાનું મન થાય છે ને. જુઓ, ચમચા વડે સૌથી પહેલા ઉંબાડિયામાંથી શક્કરિયાનો ટુકડો કાઢી ચેક કરતા ઇઝીલી ટુકડા થઈ જાય છે અને પ્રેસ કરતા અંદર સુધી બફાઈ પણ ગયું છે. તેની સાથે બટેટું ચેક કરીએ ને તો તે પણ રવો રવો થઈ જાય ને તેવું બફાયું છે અને સુરતી પાપડી તો સાવ સોફ્ટ થઈ ગઈ છે. એટલે કે પરફેક્ટ ઉંબાડિયું દરેક શાકભાજીના મોઇશ્ચરમાં બફાઈ અને તૈયાર થયું છે. બીજી બાજુ ગેસ પર કોલસો પણ ગરમ થઈ લાલ થયો છે. કોલસાને ચીપિયા વડે ઉઠાવી બનેલા ઉંબાડિયા પર પાલકનું પાન મૂકી તેના પર કોલસો રાખી અને ઉપરથી સહેજ એવું ઘી રેડશું. એકદમ સરસ ધુમાડા નીકળવાની શરૂઆત થાય ને એટલે તુરંત ઢાંકણ ઢાંકી લગભગ 1 થી 1.5 મિનિટ એમ જ રહેવા દઈએ, જેથી બધી સ્મોકી ફ્લેવર તૈયાર થયેલા સ્વાદિષ્ટ ઉંબાડિયા પર બેસી જાય. 2 મિનિટ પછી ધુમાડો નીકળતો ઓછો થઈ જાય ને એટલે ઢાંકણ ખોલી કોલસો અને પાલકનું પાન બહાર કાઢી લઈએ. નેચરલ સ્મોકી ફ્લેવર અને માટીના વાસણમાં બનેલું ઓરિજિનલ વલસાડના હાઈવે પર મળે ને તે સ્વાદનું ઉંબાડિયું બની અને તૈયાર થયું છે, જેને બનાવવાની અનોખી અને એકદમ સહેલી રીત. બસ વલસાડમાં ચાખેલા ઉંબાડિયાનો એ સ્વાદ આ રીતે બનાવીને તો આપણા ઘરમાં લાવી શકીએ. ગરમા ગરમ ઉંબાડિયાને તેની સ્પેશિયલ લીલી ચટણી સાથે પીરસી લઈએ. કડકડતી આ ઠંડીમાં સવારે બનાવો કે પછી સાંજે, ઓછા શાકભાજીમાં અને ઓછી મહેનતે એક અનોખા સ્વાદ સાથે જો હજી સુધી તમે ઉંબાડિયું ના બનાવ્યું હોય ને તો એકવાર જરૂરથી બનાવી અને ચાખજો જ. બિલકુલ અલગ સ્વાદનું આ ઉંબાડિયાનો સ્વાદ તમારા મોંમાં હંમેશા યાદ રહી જશે, એ વાત ચોક્કસ. તો ઘરે જ એકદમ સહેલાઈથી ઉંબાડિયું બનાવવાની આ રીત તમને કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં લખી જરૂરથી કહેજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.